હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ ઝટપટ બની જાય તેવી ટેસ્ટી અને ચટપટી સેવપુરીની રેસીપી। આ સેવપુરી ચટપટી, સ્પાઇસી અને એકદમ મુંબઈની ચોપાટી પર મળે તેવી આ ચાટ બનાવવી ખૂબ જ આસાન છે। સેવપુરી બનાવી કોઈ પાર્ટીમાં કે પછી હળવી ભૂખમાં આ ચાટ બનાવીને ખાઈ શકો છો। બહાર કરતાં પણ એકદમ ચોખ્ખી અને ઘરે એકદમ આસાનીથી બની જાય છે। તો ચાલો સેવપુરી બનાવવાનું શરૂ કરીએ। સેવપુરી બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને મેશ કરીને લીધા છે। હવે તેમાં બારીક ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું। જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની। હવે બધું જ બરાબર મિક્સ કરીને એક સ્ટફિંગ તૈયાર કરીએ। તો સરસ ડુંગળી અને બટાકા મિક્સ થઈ ગયા છે અને સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। હવે સેવપુરી બનાવવા માટે પહેલાં પ્લેટમાં પૂરી ગોઠવીશું। પૂરી મેં માર્કેટમાં તૈયાર મળે છે તે જ લીધી છે। પૂરીનો ખાડાવાળો ભાગ ઉપર આવે તે રીતે પ્લેટમાં પૂરી ગોઠવી દઈએ। આ પૂરીને તમે ઘઉંના લોટમાંથી ઘરે પણ બનાવી શકો છો, એકદમ ક્રિસ્પી જ બનશે। તો પ્લેટમાં બધી જ પૂરી ગોઠવી દીધી છે। હવે તેમાં બટાકાનું સ્ટફિંગ ઉમેરીશું। તો લગભગ 1 ટીસ્પૂન જેટલું સ્ટફિંગ મૂકીશું। બટાકાને બાફતી વખતે મેં મીઠું ઉમેરેલું છે। તમે આ સેવપુરીમાં છીણેલું ગાજર કે છીણેલું બીટ ઉમેરી શકો છો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। હવે બધામાં સ્ટફિંગ લગાવી લીધું છે। બટાકાનું સ્ટફિંગ પૂરી પર મૂક્યા પછી તેમાં ટામેટાં ઉમેરીશું। ટામેટામાંથી બીજનો ભાગ કાઢી લેવાનો છે। તમારા ટેસ્ટ પ્રમાણે ટામેટાં ઉમેરવાના। ટામેટાં ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકાય। આ રીતે બધી જ પૂરીમાં ટામેટાં મૂકી દીધા છે। હવે તેમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું। ચાટ મસાલાથી સેવપુરીમાં ચટપટો ટેસ્ટ આવશે। હવે તેમાં લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું। બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો। હવે તેમાં શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીશું। શેકેલા જીરાનો ટેસ્ટ સેવપુરીમાં સારો આવે છે। હવે તેમાં તીખી લસણની ચટણી ઉમેરીશું। જો તમે ડુંગળી અને લસણ ના ખાતા હો તો સ્કીપ કરી દેવાની। તમારા ટેસ્ટ પ્રમાણે આ ચટણી ઉમેરવાની। આ ચટણી થોડી સ્પાઇસી જ હોય છે। લસણની ચટણીનો ટેસ્ટ સેવપુરીમાં ખૂબ જ સરસ લાગશે। હવે પછી તેમાં કોથમીર અને ફુદીનાની ગ્રીન ચટણી ઉમેરીશું। ગ્રીન ચટણીથી સેવપુરી સુપર ટેસ્ટી લાગશે। કોથમીર અને ફુદીનાની ચટણીની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો। ગ્રીન ચટણી તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની। ગ્રીન ચટણી ઉમેર્યા પછી એકદમ ચટપટી એવી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી ઉમેરીશું। આ ખજૂર આમલીની ચટણી થોડી વધારે જ ઉમેરવાની, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। આ ચટણી બધા જ ચાટમાં યુઝ થાય છે। આ ચટણી વગર બધા જ ચાટ અધૂરા ગણાય। બધી જ પૂરીમાં ચટણી લગાવી દીધી છે। આ ત્રણેય ચટણીની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો। હવે ઉપરથી નાયલોન સેવ સ્પ્રિંકલ કરીશું। સેવ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો। દરેક ચાટમાં નાયલોન સેવનો જ ઉપયોગ કરવાનો। બધી જ પૂરીમાં સેવ લગાવી લીધી છે। સેવ લગાવ્યા પછી તેમાં ઉપરથી લીલા ધાણા ઉમેરીશું। લીલા ધાણાથી દેખાવ અને ટેસ્ટ બંને ખૂબ જ સારો આવે છે। હવે તેમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું। બિલકુલ ઓપ્શનલ છે, કારણ કે પહેલાં પણ ચાટ મસાલો સ્પ્રિંકલ કરેલો છે। હવે તેમાં બાફેલા ચણા ઉમેરીશું। બાફેલા ચણા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે। તમે બાફેલા ચણાની જગ્યાએ ફણગાવેલા મગ કે બાફેલા મગ પણ લઈ શકો છો। તો એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બોમ્બે સ્ટ્રીટ સ્ટાઇલ સેવપુરી બનીને તૈયાર છે। બોમ્બેની ચોપાટી પર મળે તેવી સેવપુરી બનીને તૈયાર છે। ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે। અને આવા મારા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો। થેન્ક યુ ફોર વોચિંગ।